હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં ખાઈ શકાય એવો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો, જે બનાવવામાં એકદમ સરળ છે અને એકદમ ઓછા સમયમાં બની જતો આ નાસ્તો છે, જે નાના બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવે છે. આની અંદર ઘઉંના લોટ સિવાય પણ ઘણા બધા વેજીટેબલ્સનો યુઝ થાય છે, તો એ ઘણો હેલ્ધી પણ છે અને એકદમ ઓછા તેલમાં બની જતો આ નાસ્તો છે. સાંજના ડિનરમાં તમને શું બનાવવું એ ના સૂઝે ત્યારે તમે આ ચટપટી રેસીપીને ટ્રાય કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો એક થાળામાં આપણે 1 કપ ઘઉંનો જે બારીક લોટ આવે છે એ ઉમેરીશું. ગ્રામમાં જોશો તો આ 80 ગ્રામ જેટલો લોટ છે. 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો મેંદો ઉમેરીશું. ગ્રામમાં 75 ગ્રામ જેટલો છે. તમે ચાહો તો આમાં ફક્ત એકલો મેંદો કે ફક્ત એકલો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. મોયણ માટે આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલું એટલે કે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધું જ આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈશું. જે નોર્મલ રોટલી બનાવવાનો રોજ આપણે બારીક લોટ યુઝ કરીએ છીએ એ જ લોટ લેવાનો છે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. લોટ જે છે અહીંયા આપણે બિલકુલ પણ પોચો નથી બાંધવાનો. તો અહીંયા મેં મીડિયમ લોટ બાંધી લીધો છે. મીડિયમ કઠણ લોટ બાંધીને એને મસળી લીધો છે. હવે આપણે એને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું છીણેલું આદું ઉમેરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને એને મેં છીણી લીધો હતો. 2 નંગ લીલા ઝીણા સમારેલા મરચાં ઉમેરીશું અને 10 સેકન્ડ માટે આપણે બંનેને સાંતળી લઈશું. જ્યારે આદુ મરચાં 10 સેકન્ડ સતળાય એ પછી આપણે એમાં એક મોટી સાઇઝનો ઝીણો સમારેલો કાંદો ઉમેરીશું. ગ્રામમાં જોશો તો 115 ગ્રામનો મોટો મેં કાંદો લીધો હતો અને મેં એને ઝીણો સમારી લીધો હતો. હવે બસ આપણે 1 જ મિનિટ માટે એને સાંતળવાનો છે. 1 મિનિટ સાંતળ્યા પછી તમે જોઈ શકો છો કે કાંદો અહીંયા બસ થોડો થોડો જ સોફ્ટ થયો છે, કારણ કે હવે ગાજર અને કેપ્સિકમ સાથે પણ ચડશે. તો એક મીડિયમ સાઇઝનું એની અંદર મેં ઝીણું સમારેલું ગાજર ઉમેર્યું છે અને ગ્રામમાં જોશો તો 60 ગ્રામ જેટલું ચોપ કરેલું આ ગાજર છે. એક મોટી સાઇઝનું આપણે ઝીણું સમારેલું એમાં કેપ્સિકમ ઉમેરવાનું છે. ગ્રામમાં જોશો તો આ 85 ગ્રામ જેટલું કેપ્સિકમ છે. 85 ગ્રામનું કેપ્સિકમ લઈને એને મેં ધોઈને ઝીણું સમારી લીધું હતું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે શાકભાજીને ચડવા દેવાના છે, કારણ કે વેજીટેબલ્સ જો થોડા ક્રન્ચી રહેશે તો જ આ નાસ્તાનો ટેસ્ટ સારો આવશે. તો અહીંયા હું આની અંદર વેજીટેબલ્સના ભાગનું મીઠું ઉમેર્યું છું, અડધી ચમચી જેટલું, જેથી એને ચડવામાં બિલકુલ પણ વાર ના લાગે. તો બસ 2 થી 3 મિનિટ માટે આપણે એને ઢાંકીને થવા દેવાનું છે. 2-3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને હવે આપણે એની અંદર બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફેલો આ માવો છે. ગ્રામમાં 300 ગ્રામ જેટલા મેં બટાકા લઈને એને બાફીને ઠંડા કરીને છોલીને મેશરથી મેશ કરી લીધા હતા. તો હવે આપણે બટાકાના ભાગનું એની અંદર મીઠું ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલો આપણે એમાં ચાટ મસાલો ઉમેરી દઈશું. 1 ચમચી જેટલા આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરીને બસ 1 મિનિટ માટે આ મિશ્રણને કૂક કરવાનું છે. સ્ટફિંગને આપણે વધારે કૂક નથી કરવાનું, કારણ કે વેજીટેબલ્સ આપણે ક્રન્ચી જ રાખીશું અને શાકભાજી જે છે તમે તમારા અકોર્ડિંગ આની અંદર એડ કરી શકો છો. તો ટોટલ બધું મળીને બસ આપણે એને 5 થી 6 મિનિટ માટે પકાવવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. તો હવે આ સ્ટફિંગ આપણું તૈયાર છે અને આપણે ટોટલી ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો 15 મિનિટ પછી આપણો લોટને પણ એકદમ સરસ રેસ્ટ મળી ગયો છે. તો એકવાર આપણે એને ફરીથી મસળી લઈએ. લોટને મસળ્યા પછી હવે આપણે એમાંથી 5 મીડિયમ સાઇઝના લુઆ તોડીને તૈયાર કરી લઈશું. આપણે એની રોટલી વણવાની છે, તો આટલા લોટમાંથી ટોટલ 5 મીડિયમ સાઇઝની રોટલી બનીને તૈયાર થશે. અહીંયા મેં એક પાટલો લઈ લીધો છે. એના ઉપર આપણે સૂકા લોટમાં રગદોળેલું લુઓ મૂકી દીધો છે અને મીડિયમ સાઇઝની આપણે રોટલી વણવાની છે. રોટલી જે છે એકદમ પતલી કે એકદમ જાડી નથી વણવાની. તો અહીંયા મેં મીડિયમ થિકનેસની આ રીતની રોટલી વણી છે. હવે ગેસ ઉપર મેં એક ડોસાનો તવો મૂકી દીધો છે અને એને સરસ ગરમ કરી લીધો છે. એના ઉપર એક રોટલી મૂકીને આપણે મીડિયમ ફ્લેમ પર એને કાચી પાકી શેકી લઈએ. એક સાઈડથી જ્યારે આપણી રોટલી સહેજ શેકાઈ જાય તો બીજી બાજુ ફેરવીને બીજી બાજુથી પણ આપણે મીડિયમ ફ્લેમ પર એને શેકાવા દઈશું. આપણે આ રોટલીને ટોટલી નથી શેકવાની, કાચી પાકી જ શેકીશું. એ પણ આપણે તેલ વગર જ એને શેકવાની છે. તો આ જ રીતે આપણે ફેરવીને આ રીતે ચમચાથી દબાવીને બધી જ રોટલીને કાચી પાકી તૈયાર કરી લેવાની છે. તો જ્યારે રોટલી શેકાઈ જાય ત્યારે આપણે એને બહાર લઈ લઈશું અને બીજી રોટલી પણ આપણે સેમ આ જ રીતે શેકી લઈએ. તો આ બીજી રોટલી પણ આપણી એક બાજુથી શેકાય એટલે એને પણ આપણે ફેરવીને બંને બાજુથી
આ રીતે ચમચાથી દબાવતા રહીને કાચી પાકી થાય ત્યાં સુધી શેકી લેવાની છે અને બધી જ રોટલી આપણે આ રીતે તૈયાર કરી લઈશું. હવે એક પ્લેટની અંદર આપણે જે કાચી પાકેલી રોટલી શેકી હતી એ મેં લઈ લીધી છે. એની ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવીશું. કેચઅપની જગ્યાએ તમે ચાહો તો શેઝવાન સોસ કે પછી ગ્રીન ચટણી કે મેયોનીઝ પણ લગાવી શકો છો, પણ અહીંયા હું કેચઅપ અને ગ્રીન ચટણી બંને એના ઉપર લગાવીશ. ગ્રીન ચટણી અને કેચઅપ બંને લગાવવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે કેચઅપ સ્પ્રેડ કરી લીધા પછી આપણે એના ઉપર ગ્રીન ચટણી લગાવીશું અને ગ્રીન ચટણી જે છે અહીંયા થોડીક તીખી છે તો હું વધારે નહીં લગાવું. ચટણી તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લગાવવાની છે અને ગ્રીન ચટણીની રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ પણ થોડું ઠંડુ થઈ ગયું છે. તો રોટલીની એક સાઈડ આપણે આ રીતે સ્ટફિંગ મૂકવાનું છે. એક સાઈડ સ્ટફિંગ મૂકીને આપણે સેન્ટર સુધી લાવવાનું છે અને બીજી સાઈડ જે છે આપણે ખાલી જ રહેવા દઈશું. તો સ્ટફિંગને એકદમ સરસ મેં સ્પ્રેડ કરી લીધું છે. હવે આપણે એના ઉપર પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. તમે ચાહો તો મોઝરેલા કે ચેડાર જે પણ ચીઝ તમને પસંદ હોય એ છીણી શકો છો, પણ પ્રોસેસ્ડ ચીઝનો ટેસ્ટ સારો આવે છે. હવે આપણે જે બીજી સાઈડ છે રોટલીની અને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને હળવા હાથે એને દબાવી દઈશું જેથી સરસ એ ચોંટી જાય. તો આ જ રીતે આપણે બધી જ રોટલીને આ રીતે સ્ટફિંગ ભરીને તૈયાર કરી લેવાની છે અને હવે આપણે એને શેકવા માટે તવા ઉપર તેલ લગાવી દઈશું અને આ રીતે બંને રોટલીને આપણે મૂકી દેવાની છે. એક સાઈડથી ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. જ્યારે એક સાઈડથી શેકાય એટલે આપણે આ રીતે બીજી બાજુ ફેરવીને બીજી બાજુથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દઈએ. જ્યારે બંને બાજુથી રોટલી શેકાઈ જાય, ક્રિસ્પી થઈ જાય તો આપણે આ રીતે ઊભી રાખીને ચીપિયાથી પકડી રાખીશું જેથી નીચેથી પણ શેકાઈને એકદમ ક્રિસ્પી થઈ જાય. તો જ્યારે બધી જ બાજુથી રોટલી આપણી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય તો ફરીથી એક બે વાર આપણે આ રીતે ફેરવીને એને શેકાવા દેવાની છે. જ્યાં સુધી આપણને લાગે નહીં કે ક્રિસ્પી થઈ છે ત્યાં સુધી એને ફેરવતા રહેવાનું છે. એ પછી આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો આ આપણો બટાકા અને વેજીટેબલનો ચટપટો નાસ્તો બનીને તૈયાર છે, જેને તમે આલુ વેજીટેબલ્સના ટાકોસ પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.